नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एजुकेशन में आप सर्वे मित्रों नो हार्दिक स्वागत छे। मित्रों, आज आप जुवाना छे धोरण 11 विषय समाजशास्त्र जेनो पाठ 3 जेनु नाम छे मित्रों सामाजिक व्यवस्था अने सामाजिक रचना तंत्र, जेनु मित्रों आज संपूर्ण स्वाध्याय सोल्यूशन नी चर्चा आ वीडियो लेक्चर में करीशु। तो खास चेनल में नवा हो तो चेनल सब्सक्राइब कर देंजो, केम के अपनी चेनल में धोरण 11-12 ना એટલે કે બધા જ ધોરણના છે, ધોરણ 3-12ના બધા જ વિષયોની સંપૂર્ણ સોલ્યુશન, સમજૂતીના એના સ્વાધ્યાય કે આ સિવાય પેપરો, એકમ કસોટીના પેપરો, તો તમામ મટીરિયલ તમને આપણી ચેનલમાંથી મળી જશે। તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો અને તમારા મિત્રો, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને અવશ્ય જાણ કરજો। તો ચાલો મિત્રો આપણે વાત કરીએ પ્રશ્ન 1। નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો। सामाजिक व्यवस्था नो अर्थ आपी तेना लक्षणों समझाओ। तो जो ये जवाब, आपणो शरीर जेम जेम जुदा जुदा भागो परस्पर कार्यात्मक संबंधों थी जोड़ाय छे, एक व्यवस्था तरीके चाले छे, तेज रीते सामाजिक व्यवस्था पण कार्यात्मक संबंधों थी जोड़ायेला बे के तेथी वधु एकमोनी बनेली व्यवस्था छे। टालकोट पार्सन्स सामाजिक व्यवस्थानी व्याख्या आपता जणावे छे के सामाजिक व्यवस्था एटले एक बीजा साथे कार्यात्मक संबंधों में रहेला भागों द्वारा बनेला एक जटिल संकुल। सारोकिनना मत मुजब तो सामाजिक व्यवस्था एक संगठित जूथ छे के जे तेना सभ्योना हकों, फरजों, सामाजिक स्थानों, कार्यों, भूमिकाओं तेमज परस्पर वर्तन तथा जूथ बहारना विशाल समाजना सभ्यों साथेना वर्तन स्थापित करता सामाजिक धोरणों ने संकुल धरावे छे। टूंकमां आपणे जेम एम कही शकीए कि सामाजिक व्यवस्थान के दरज्जा ने रहीने भूमिका भजवती व्यक्तिओनी आंतरक्रियानी व्यवस्था ने सामाजिक व्यवस्था कहेवाय छे। नेक्स्ट एना सामाजिक व्यवस्थाना लक्षणों नी चर्चा करिए। ए पेला मित्रों, जो तमे साथे जवाब ना लखी सकता हो तो वीडियो पॉज करीने लखो अने आपणे आने समजूती अत्यारे नहीं मेळवीए, अत्यार मात्र एटली चर्चा करीशुं के कोई पण सवाल केटलो एनो जवाब लखी शकाय। जो समजूती मेळवशो तो वीडियो खूब लांबो थई जशे अने आपणे समजूतीना अलगथी माहिती जोईशुं। तो जोईए टालकोट पार्सन्स ने सामाजिक व्यवस्थाना लक्षणो दर्शावे जे आ प्रमाणे छे। पहेलुं, विभिन्न भागो वच्चे परंपरावलंबन। तो सामाजिक व्यवस्था बनावा माटे ओछामां ओछा बे सामाजिक एकमोना भागोनुं जोडाण होवुं जरूरी छे। माता पिता, भाई बहेन, पति पत्नी वगैरह सामाजिक दरज्जामां जोडाईने कुटुंब एक व्यवस्था बने छे। आ सामाजिक स्थानों ने एकबीजा पर आधारित आम अन्य स्थानों के सामाजिक समूहना सामाजिक एकमोनुं जोडाण अने आ सामाजिक व्यवस्थानुं प्रथम आवश्यक लक्षण छे। बीजो छे लक्षणोमां सामाजिक व्यवस्थामां स्थिरता। तो मानव समाजनी जरूरियातो पूर्ण करवा माटे व्यवस्थाने लांबा समयगाळा सुधी स्थिरता धारण करवी पड़े छे, એટલે કે દરેક વ્યવસ્થા પોતાની આગવી ઓળખ બનાવી અનુકૂલન સાધે છે। આમ સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન આવવા છતાં મૂળભૂત સામાજિક વ્યવસ્થા જળવાઈ રહે છે। ત્રીજું, સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન। તો કોઈ પણ સામાજિક વ્યવસ્થા પરિવર્તનશીલ હોય છે। આ સામાજિક વ્યવસ્થા અમુક હદ સુધી સ્થિર રહી પરિવર્તન પામતી હોય છે। તંત્રએ પોતાની વ્યવસ્થા ટકાવવા માટે પરિવર્તન સાથે અનુકૂલન સાધવું જરૂરી બને છે અને તેમાંથી અપરિવર્તન ઉદ્ભવે છે। આગળ વધીએ પહેલાં મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, અથવા તમે પ્લે સ્ટોર, હા, જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, તો ત્યાંથી તમારે છે એ શું કરવાનું છે, વેડ ડિજિટલ એજ્યુકેશન સર્ચ કરવાની છે। આવો લોગોવાળી નામ આવે તેને ઇન્સ્ટોલ કરી લેવાની, ઓપન કરશો એટલે મોબાઈલ નંબર નાખવાનો આવશે, ઓટીપી એમ આવશે, ઓટીપી નાખશો એટલે વેરીફાઈ થઈ જશે, એટલે આવું હોમ પેજ આવશે। હવે ક્યાંથી શું મળશે, તો કે અહીંયા જે ખાસ હાલમાં ઇકોનોમિક્સ BA તો આવા વિષયોનું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેની PDF ત્યાંથી તમને મળી જશે। આ સિવાય જ્યારે આપણે પરીક્ષાઓ હશે ત્યારે બધા જ વિષય, આર્ટ્સના તમામ વિષય, કોમર્સના તમામ વિષયનું પેપરો, એનું સોલ્યુશન, ગાલા પેપર સોલ્યુશન, જૂના વર્ષના પેપરો, આ બધું જ અહીંયા મૂકવામાં આવશે, તો તમને સરળતાથી મળી રહેશે। અહીંયા શું મૂકવામાં આવે છે મિત્રો, તો કે ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે, તો આ એકમ કસોટીના પેપરો જે છે એ પેપરોની છે એ અહીંયા મૂકવામાં આવે છે। તો એ તમે PDF હોય એનું સોલ્યુશન એ બધું જ તમને અહીંથી મળી જશે। અહીંયા છે YouTube વિડીયો, ત્યાંથી તમે ડાયરેક્ટ વિડીયોમાં જોઈ શકો છો કે ધોરણ 3-થી અહીંયા ક્લિક કરશો એટલે ધોરણ 3-થી 12ની માહિતી છે। હવે તમારે તમારા ધોરણને ક્લિક કરવાનો,
લાય વિષય ખુલશે, તમે અહીંયા ધોરણ 7ના છે પણ તમે ધોરણ 11 ક્લિક કરશો તો એના વિષય ખુલશે. તમે માની લો કોઈ એક વિષયમાં જશો એટલે પાઠનું લિસ્ટ આવી જશે, એની પર ક્લિક કરશો એટલે જો પાઠની સમજૂતી અને સ્વાધ્યાય આવું કંઈ એક્સ્ટ્રા મટીરિયલ હશે તો એવું એક્સ્ટ્રા તમામ મટીરિયલ છે એ મૂકવામાં આવશે. તો આવી રીતના મિત્રો આપણી એપ્લિકેશનમાં એટલે કે આપણી ચેનલમાં ધોરણ 3 થી 12 અને 11-12માં આર્ટ્સ અને કોમર્સના તમામ વિષયો, જેમ કે આપણે કહી શકાય કે ભાઈ ઇતિહાસ, ભૂગોળ, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર તો આપણે જોઈએ જ છીએ, આ સિવાય રાજ્યશાસ્ત્ર, હિન્દી, આવા તમામ વિષયો છે એ મૂકવામાં આવે છે. તેનું તમામનું મટીરિયલ, સ્વાધ્યાય સોલ્યુશન આવું બધું જ આપણી ચેનલમાંથી મળી જશે. ચેનલમાં ખ્યાલ ના આવે તો એપ્લિકેશનમાંથી મળી જશે. તો ખાસ તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનને જાણ કરો જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે. ચાલો આગળ વધીએ. સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. તો સામાજિક સ્થાન કે દરજ્જામાં રહીને છે એ ભૂમિકા ભજવતી વ્યક્તિઓની આંતરક્રિયાની વ્યવસ્થાને સામાજિક વ્યવસ્થા કહેવાય. આપણે ત્યાં માનવીની કેટલીક જરૂરિયાતો પૂરી કરવા માટે અનેક વ્યવસ્થાઓ અને પેટા વ્યવસ્થાઓ જોવા મળે છે. ઉદાહરણ તરીકે કુટુંબ જેવી સંસ્થા દ્વારા બાળકના જન્મ, રક્ષણ, પોષણ અને સંસ્કાર સિંચન માટે ઊભી કરેલી વ્યવસ્થા છે. આ ઉપરાંત શિક્ષણ જેવી સંસ્થાઓમાં માનવીની શૈક્ષણિક જરૂરિયાતો સંતોષતી સંસ્થા છે. આ ઉપરાંત લગ્ન, જ્ઞાતિ, આર્થિક ધાર્મિક વગેરે સંસ્થાઓ માનવીની જરૂરિયાતોને સંતોષીને સામાજિક સંસ્થાઓ છે. હવે જોઈએ સામાજિક વ્યવસ્થાના પાસાઓ. તો સામાજિક વ્યવસ્થાના પાસાઓ નીચે મુજબ છે. તો કે ઉપજૂથો, ભૂમિકાઓ, સામાજિક ધોરણો અને સાંસ્કૃતિક મૂલ્યો. તો એમાં પહેલું જોઈએ ઉપજૂથો. તો સમાજ અનેક જૂથોનો બનેલો છે. દરેક જૂથ એ સામાજિક આંતરક્રિયા વ્યવસ્થા છે. કોઈપણ જૂથ ઉપજૂથ જૂથમાં પેટાભાગ રૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કે પેટા જૂથ પણ કહેવામાં આવે છે. વ્યક્તિઓ અનેક ઉપજૂથના વિવિધ પ્રકારના સામાજિક સંસ્થાઓનો ધરાવે છે. દાખલા તરીકે ભારતે આપણે જૂથ તરીકે ગણીએ તો તેમાં ગુજરાત અને મહારાષ્ટ્ર, રાજસ્થાન અને પ્રાદેશિક સમુદાયો ભારત નામના ઉપજૂથો છે. ઉપજૂથ એ બંને ખ્યાલો સાપેક્ષ છે. દરેક ઉપજૂથો વિભિન્ન દરજ્જાઓનો કોટિક્રમ રચાયેલો હોય છે. બીજું છે ભૂમિકા. મિત્રો તમે આ વિડીયો પોસ્ટ કરીને છે જવાબ તમે વાંચી શકો છો. સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યો, કેમ કે આ બધી ચર્ચા કરશું તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે, એટલા માટે છે એ આપણે વિડીયો પોસ્ટ કરીને તમે વાંચી શકો છો. ચાલો નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે, સામાજિક રચના તંત્રનો અર્થ અને તેના લક્ષણોની સમજૂતી આપો. તો પહેલા આપણે એનો અર્થ આપવાનો છે, પછી એનું શું આપવાનું છે, તો કે લક્ષણોની સમજૂતી આપવાની છે. જેમ કે રોબર્ટ મર્ટનના મતના સામાજિક રચના એટલે દરજ્જો, ભૂમિકા અને ધોરણોનો સંકુલ. પછી જો એ તમને લક્ષણો આપ્યા છે, સામાજિક દરજ્જાનો સમૂહ. ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે સર તમે વાંચો. તો મિત્રો આપણે વાંચવા બેસશું તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે અને ખોટો તમારો સમય ના બગડે, એટલા માટે તમે વિડીયો પોઝ કરીને તમે જોઈ શકો છો. સામાજિક ધોરણો. નેક્સ્ટ, નીચેના પ્રશ્નોને મુદ્દાસર જવાબ લખો. તો કે ટાલકોટ પાસ્કલના AGIL મોડલ સમજાવો. તો કે આ એનું મોડલ છે આપણે જવાનું, જેમ કે અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રંથન, રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. તો જો આપણે પછી એક એક મુદ્દાની આપણે ચર્ચા આપવાની છે. અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રંથન, રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. તો તમારે વિડીયો પોસ્ટ કરીને છે એ આપવાનું છે. આમ આ પાસલનું છે એ AGIL મોડલ છે એ સામાજિક રચનાની 4 કાર્યાત્મક સમસ્યાઓ કે જરૂરિયાતનો હલ કરે છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, સામાજિક વ્યવસ્થાનો અર્થ સમજાવો. સામાજિક વ્યવસ્થાનો અર્થ સમજાવો. તો જોઈએ એમનો જવાબ જોઈએ. તો કે જે પાસલના મતે જે એની વ્યાખ્યા છે પાસલ્સની એ આપેલી જ છે અહીંયા. ટૂંકમાં કહીએ તો સામાજિક સ્થાન દરજ્જાઓને રહીને ભૂમિકા ભજવતી વ્યક્તિઓની આંતરક્રિયા વ્યવસ્થાને સામાજિક વ્યવસ્થા કહેવાય. નેક્સ્ટ, નીચેના પ્રશ્નોને ટૂંકમાં જવાબ આપો. તો પહેલું સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો. તો કે જે ટાલકોટ પાર્સલના છે પાર્સલના મતે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપી છે કે તે આ પ્રમાણે છે. તો કે સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલું એક જટિલ સંકુલ. નેક્સ્ટ પ્રશ્ન છે, સામાજિક રચના તંત્રની વ્યાખ્યા આપો. તો કે સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટને સામાજિક
રચનાતંત્રની વ્યાખ્યા આપી છે તે પ્રમાણે છે કે સામાજિક રચના એટલે દરજ્જા, ભૂમિકા અને ધોરણોનું સંકુલ. એજીએલનું મોડલના પાર્સન્સને સામાજિક રચનાત્મક તંત્રની કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવી છે? તો કે એજીએલ મોડલ પાર્સન્સની સામાજિક રચનાતંત્રની આ ચાર કાર્યાત્મક જરૂરિયાતો છે. પહેલું અનુકૂલન, બીજું ધ્યેય પ્રાપ્તિ, સુગ્રંથન, રચના જાળવણી અને તંગદિલી નિવારણ. ચોથો પ્રશ્ન છે, એક વાક્યમાં જવાબ આપો. તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા કઈ સંસ્થા દ્વારા હલ થાય છે? તો ધ્યેય પ્રાપ્તિની સમસ્યા રાજ્ય સંસ્થા દ્વારા હલ થાય છે. પાર્સન્સ આપેલા મોડલને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પાર્સન્સે આપેલા મોડલને સામાજિક રચનાતંત્રનું એજીએલનું મોડલના નામથી ઓળખવામાં આવે છે. ઉપજૂથની વ્યાખ્યા આપો. તો કોઈ પણ સમાજમાં અનેક જૂથો હોય છે. કોઈ પણ જૂથ ઉપજૂથના પેટા વિભાગે ભાગરૂપે વિકસેલું હોવાથી તેને ઉપજૂથ કહે છે. રચનાનું કોઈ એક ઉદાહરણ આપો. કુટુંબ, કોલેજ, બેંક, જ્ઞાતિ, ગ્રામ, સમુદાય વગેરે રચનાના ઉદાહરણો છે. નીચે વિકલ્પ આપ્યા છે, એમાંથી જવાબ આપણે સાચો લેવાનો છે. તો માનવ સમાજ અને શરીર રચનાની તુલનામાં કોણ કરી છે? તો કે હર્બર્ટ સ્પેન્સરે. બીજો સવાલ છે, માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, ટાલકોટ પાર્સન્સ. ત્રીજો સવાલ, સામાજિક ક્રિયા દ્વારા ઉદ્ભવતી પેટા વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? તો કે ઓપ્શન ડી, ટાલકોટ પાર્સન્સ. ચોથો સવાલ, નીચેનામાંથી કયું જૂથ શાળા જૂથ શાળાનું ઉપજૂથ નથી? તો કે ઓપ્શન ડી, ગામડું. તો મિત્રો અહીંયા આપણે સંપૂર્ણ છે એ પાઠનું સ્વાધ્યાયના સોલ્યુશનની ચર્ચા કરી. તો આવી જ રીતના મિત્રો આપણે દરેક વિષયના અને દરેક ધોરણના વિષય સ્વાધ્યાય સોલ્યુશન, એમની પાઠની સમજૂતીને, એકમ કસોટીના પેપરના તમામ વસ્તુ આપણી ચેનલમાં મૂકતા રહેશું. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.